નમસ્કાર મિત્રો, ખુશી ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી અતૃપ્તિ અને અસંતોષનું કામ. વિવેકશીલ મનુષ્ય પોતાની જરૂરિયાત પર કઠોર નિયંત્રણ રાખવું જોઈએ. આવશ્યકતાઓને મર્યાદિત રાખવા માટે એક વિશેષ શક્તિ મનોનિગ્રહની જરૂર છે. એક વિચારકનું કથન છે કે જે મનુષ્ય વધારેમાં વધારે સુખ મેળવવા ઈચ્છતો હોય એના માટે એને પોતાના મન અને ઇન્દ્રિયોને વશ કરવી અત્યંત જરૂરી છે. જો આપણે તૃષ્ણા અને વાસનામાં જ ફસાયેલા રહીશું તો આપણો અસંતોષ કાબુ બહાર જતો રહેશે. અનેક પ્રલોભનો આપણે ઝડપથી વશમાં કરી લે છે. આપણે આપણી સ્થિતિને સુધારીને એમને વશ થઈ જઈએ છીએ અને પછી દડીએ કકડીએ છીએ. જીભનો આનંદ, મનોરંજન, આનંદ, પ્રમાદ આપણે વશ કરી લે છે. આપણે સિનેમાની ભટકીની જાહેરાતો જોતા જ મન પર કાબુ ગુમાવી બેસીએ છીએ અને આખો દિવસ ભૂખ્યા રહીને પણ ખોટા ખર્ચ કરી નાખીએ છીએ. આથી આપણા માટે મનોનિગ્રહની ખૂબ જરૂરી છે. મન પર સંયમ રાખો, વાસનાઓને નિયંત્રણમાં રાખો, ખિસ્સામાં વધારે વધારે પૈસા ન રાખશો, પછી જોજો કે તમે તમારી ઇન્દ્રિયોને વશ રાખી શકો છો કે નહીં. આર્થિક દ્રષ્ટિએ મનોનિગ્રહ અને સંયમનું મૂલ્ય લાખો રૂપિયા કરતા પણ વધારે છે. જે મનુષ્ય પોતાનો સ્વામી છે એને ઇન્દ્રિયોને પોતાની ઈચ્છા અનુસાર ચલાવે છે. વાસનાઓ આગળ ઝૂકતો નથી, તે હંમેશા સુખી રહે છે. પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. આ ક્રાંતિકારી વિચાર આપને કેવા લાગ્યા તે નીચે લાઈક કરજો, કોમેન્ટ કરજો, આપણા મિત્રોને શેર કરજો એવી આપને નમ્ર પ્રાર્થના કરવામાં આવે છે. જય ગુરુદેવ, જય માતાજી.